तो स्वाध्याय प्रश्न नंबर एक कौश में आपेला शब्दों में योग्य शब्द पसंद कर खाली जगह पूरो। हवे खाली जगह नंबर एक खाली जगह बटन वर्ड विंडोना टाइटल बार पर आवेलू छे। ऑप्शन स्टार्ट कि ऑफिस जवाब में शू आवशे ऑफिस। नंबर बे वर्ड विंडोना खाली जगह पर स्टार्ट बटन आवेलू छे। ऑप्शन टास्क बार के टाइटल बार तो जवाब में आवशे टास्क बार। नंबर त्रण जो तमे खाली जगह बटन पर क्लिक करशो तो डेस्कटॉप पर वर्ड विंडो अदृश्य थशे और तेनु आइकॉन बटन टास्क बार पर तमे जोई सकशो। ऑप्शन छे मिनिमाइज के मेक्सिमाइज जवाब में शू आवशे मिनिमाइज। नंबर चार विंडो ने नानी करवा माटे खाली जगह बटन पर क्लिक करो। ऑप्शन छे मिनिमाइज के रिस्टोर डाउन तो जवाब में आवशे रिस्टोर डाउन। खाली जगह नंबर पांच मेनू बार खाली जगह नंबर पांच खाली जगह होम टैब अने इंसर्ट टैब वगैरह धरावे छे। ऑप्शन छे मेनू बार के टाइटल बार तो जवाब में शू आवशे मेनू बार। खाली जगह नंबर छ डॉक्यूमेंट ना पेज नंबर वगैरह जेवी माहिती खाली जगह दर्शावे छे। ऑप्शन छे टास्क बार के स्टेटस बार जवाब में स्टेटस बार। खाली जगह नंबर सात विंडो द्वारा पसंद करेल विकल्प ने खाली जगह कहे छे। ऑप्शन डिफॉल्ट ऑप्शन के डिफॉल्ट सिलेक्शन तो जवाब में आवशे डिफॉल्ट सिलेक्शन। खाली जगह नंबर आठ डॉक्यूमेंट में करेला फेरफारों सेव करवा माटे खाली जगह टूल नो उपयोग थाय छे। ऑप्शन सेव के सेव एज तो जवाब में आवशे सेव। फरीथी आपणे एक थी आठनी खाली जग्याना जवाब जोई लीए। खाली जगह नंबर एक जवाब छे ऑफिस। खाली जगह नंबर बे जवाब छे टास्क बार। खाली जगह नंबर त्रण जवाब छे मिनिमाइज। खाली जगह नंबर चार जवाब छे रिस्टोर डाउन। खाली जगह नंबर पांच जवाब छे मेनू बार। खाली जगह नंबर छ जवाब छे स्टेटस बार। खाली जगह नंबर सात जवाब छे डिफॉल्ट सिलेक्शन और खाली जगह नंबर आठ जवाब छे सेव। आगे जुए खाली जगह नंबर नौ हवे सेव करे डॉक्यूमेंट ने खोलवा माटे खाली जगह टूल नो उपयोग थाय छे। ऑप्शन छे न्यू के ओपन तो जवाब में आवशे ओपन। खाली जगह नंबर दस नवो कोरो वर्ड डॉक्यूमेंट खोलवा माटे खाली जगह टूल नो उपयोग थाय छे। ऑप्शन छे न्यू के ओपन तो जवाब में आवशे न्यू। नंबर अग्यार आ खाली जगह ए टूल नो आइकॉन छे। ऑप्शन छे न्यू के ओपन तो आ आइकॉन शोनु छे तो ओपन जवाब में आवशे ओपन। खाली जगह नंबर बार समग्र लखाण एक साथ सिलेक्ट करवा माटे सिलेक्ट ऑल पर क्लिक करो। ऑप्शन सिलेक्ट सिलेक्ट ऑल तो जवाब तो हूँ बोली गई तो जवाब सिलेक्ट ऑल। खाली जगह नंबर तेर पसंद करे लखाण ने गाढ़ा जाड़ा फॉन्ट स्टाइल में बदलवा माटे खाली जगह बटन पर क्लिक करो। ऑप्शन छे बोल्ड के इटालिक तो जवाब में आवशे बोल्ड। खाली जगह नंबर चौदह पसंद करे लखाण ने आगळ तरफ ढळता अक्षरोमां बदलवा माटे खाली जगह पर क्लिक करो। ऑप्शन छे बोल्ड के इटालिक तो जवाब में आवशे इटालिक। खाली जगह नंबर पंदर फॉन्ट साइज वधारवा माटे खाली जगह बटन पर क्लिक करो। ऑप्शन छे ग्रो फॉन्ट के श्रिंक फॉन्ट तो जवाब में आवशे ग्रो फॉन्ट। फरीथी आपणे 9 થી 15 નો જવાબ જોઈ લઈએ। ખાલી જગ્યા નંબર 9 જવાબ ઓપન। ખાલી જગ્યા નંબર 10 જવાબ ન્યૂ। ખાલી જગ્યા નંબર 11 જવાબ ઓપન। ખાલી જગ્યા નંબર 12 જવાબ છે સિલેક્ટ ઓલ। ખાલી જગ્યા નંબર 13 જવાબ છે બોલ્ડ। ખાલી જગ્યા નંબર 14 જવાબ છે ઇટાલિક અને ખાલી જગ્યાના 15 જવાબ છે ગ્રો ફોન્ટ। હવે આગળ જોઈએ ખાલી જગ્યા નંબર 16 फॉन्ट साइज घटाड़वा माटे खाली जगह बटन पर क्लिक करो। ऑप्शन ग्रो फॉन्ट के श्रिंक फॉन्ट तो जवाब में आवशे श्रिंक फॉन्ट। खाली जगह नंबर 17 वर्ड में खाली जगह ए चित्रों संग्रह छे तो ऑप्शन छे वर्ड आर्ट के क्लिप आर्ट जवाब में आवशे क्लिप आर्ट। नंबर 18 डॉक्यूमेंट ने वधारे आकर्षक करवा माटे खाली जगह नो उपयोग थाय छे। ऑप्शन छे वर्ड आर्ट के क्लिप आर्ट तो जवाब में आवशे वर्ड आर्ट। खाली जगह नंबर 19 सिलेक्ट करे लखाण ने पेजनी वच्चे खसेड़वा माटे खाली जगह पर क्लिक करो। ऑप्शन छे जस्टिफाई के सेंटर तो जवाब में आवशे सेंटर। खाली जगह नंबर 20
સિલેક્ટ કરેલ લખાણને પેજની જમણી બાજુ ખસેડવા માટે ખાલી જગ્યા ટૂલનો ઉપયોગ થાય છે. ઓપ્શન અલાઇન ટેક્સ્ટ રાઇટ કે અલાઇન ટેક્સ્ટ લેફ્ટ, તો જવાબમાં આવશે અલાઇન ટેક્સ્ટ રાઇટ. નંબર 21, સિલેક્ટ કરેલ લખાણનું ડાબું અને જમણું માર્જિન યોગ્ય રીતે ગોઠવવા માટે ખાલી જગ્યા ટૂલનો ઉપયોગ થાય છે. ઓપ્શન સેન્ટર કે જસ્ટિફાય, જવાબમાં આવશે જસ્ટિફાય. નંબર 22, સિલેક્ટ કરેલ લખાણ નીચે લીટી દોરવા માટે ખાલી જગ્યા ટૂલનો ઉપયોગ થાય છે. ઓપ્શન છે અંડરલાઇન કે ચેન્જ કેસ, જવાબમાં આવશે અંડરલાઇન. ખાલી જગ્યા નંબર 23, અહીંયા ઘડી ખાલી જગ્યામાં 23 આવશે પણ ભૂલથી પ્રિન્ટ મિસ્ટેક છે, શું આવશે નંબર 23. સિલેક્ટ કરેલ લખાણને કેપિટલ કે સ્મોલ લેટરમાં બદલવા માટે ખાલી જગ્યા ટૂલનો ઉપયોગ થાય છે. ઓપ્શન ચેન્જ કેસ કે ગ્રો ફોન્ટ, જવાબમાં આવશે ચેન્જ કેસ. ફરીથી આપણે 16 વિશાળ જવાબ જોઈ લઈએ. ખાલી જગ્યા નંબર 16, જવાબ છે શ્રિંક ફોન્ટ. ખાલી જગ્યા નંબર 17, જવાબ છે ક્લિપ આર્ટ. ખાલી જગ્યા નંબર 18, જવાબ છે વર્ડ આર્ટ. ખાલી જગ્યા નંબર 19, જવાબ છે સેન્ટર. ખાલી જગ્યા નંબર 20, જવાબ છે અલાઇન ટેક્સ્ટ રાઇટ. ખાલી જગ્યા નંબર 21, જવાબ છે જસ્ટિફાય. ખાલી જગ્યા નંબર 22, જવાબ છે અંડરલાઇન. અને ખાલી જગ્યા નંબર 23, જવાબ છે ચેન્જ કેસ. આગળ જોઈએ, ખાલી જગ્યા નંબર 24 જોઈએ. સિલેક્ટ કરેલ લખાણનો કલર બદલવા માટે ખાલી જગ્યા ટૂલનો ઉપયોગ થાય છે. ઓપ્શન ચેન્જ કેસ કે ફોન્ટ કલર, તો જવાબમાં આવશે ફોન્ટ કલર. ખાલી જગ્યા નંબર 25, સિલેક્ટ કરેલ લખાણને પેજની ડાબી બાજુ ખસેડવા માટે ખાલી જગ્યા ટૂલનો ઉપયોગ થાય છે. ઓપ્શન અલાઇન ટેક્સ્ટ રાઇટ કે અલાઇન ટેક્સ્ટ લેફ્ટ, તો જવાબમાં આવશે અલાઇન ટેક્સ્ટ લેફ્ટ. ખાલી જગ્યા નંબર 26, ડોક્યુમેન્ટમાં સ્પેલિંગ અને ગ્રામરની ભૂલો ચકાસવા માટે ખાલી જગ્યા ટૂલનો ઉપયોગ થાય છે. ઓપ્શન ચેન્જ કેસ કે સ્પેલિંગ એન્ડ ગ્રામર, તો જવાબમાં આવશે સ્પેલિંગ એન્ડ ગ્રામર. ખાલી જગ્યા નંબર 27, ફકરાની શરૂઆતના અક્ષરને મોટો કેપિટલ કરવા માટે ખાલી જગ્યા ટૂલનો ઉપયોગ થાય છે. ઓપ્શન છે ડ્રોપ કેપ કે ચેન્જ કેસ, તો જવાબમાં આવશે ડ્રોપ કેપ. ખાલી જગ્યા નંબર 28 છે, ડોક્યુમેન્ટમાં તારીખ ઉમેરવા માટે ખાલી જગ્યા ટૂલનો ઉપયોગ થાય છે. ઓપ્શન છે ડેટ એન્ડ ટાઈમ, તો જવાબમાં આવશે ડેટ એન્ડ ટાઈમ. ખાલી જગ્યા નંબર 29, ડોક્યુમેન્ટમાં ચોક્કસ પેજ કે લાઇન પર સીધા કૂદી જવા માટે ખાલી જગ્યા ટૂલનો ઉપયોગ થાય છે. ઓપ્શન છે ગો ટુ કે વર્ડ કાઉન્ટ, તો જવાબમાં આવશે ગો ટુ. ખાલી જગ્યા નંબર 30, બધા શબ્દો એકસાથે બદલવા માટે ફાઇન્ડ એન્ડ રિપ્લેસ ડાયલોગ બોક્સમાં ખાલી જગ્યા બટન પર ક્લિક કરો. ઓપ્શન છે રિપ્લેસ ઓલ કે ફાઇન્ડ નેક્સ્ટ, તો જવાબમાં આવશે રિપ્લેસ ઓલ. ફરીથી આપણે 24 ત્રીજા જવાબ જોઈ લઈએ. ખાલી જગ્યા નંબર 24, જવાબ છે ફોન્ટ કલર. ખાલી જગ્યા નંબર 25, જવાબ છે અલાઇન ટેક્સ્ટ લેફ્ટ. ખાલી જગ્યા નંબર 26, જવાબ છે સ્પેલિંગ એન્ડ ગ્રામર. ખાલી જગ્યા નંબર 27, જવાબ છે ડ્રોપ કેપ. ખાલી જગ્યા નંબર 28, જવાબ છે ડેટ એન્ડ ટાઈમ. ખાલી જગ્યા નંબર 29, જવાબ છે ગો ટુ. ખાલી જગ્યા નંબર 30, જવાબ છે રિપ્લેસ ઓલ. આગળ જોઈએ હવે ખાલી જગ્યા નંબર 31, વર્ડ ડોક્યુમેન્ટમાં ખાલી જગ્યા રેખા સ્પેલિંગની ભૂલ સૂચવે છે. ઓપ્શન છે લીલી કે લાલ, તો જવાબમાં આવશે લાલ. ખાલી જગ્યા 32, છેલ્લી ક્રિયાને ઉલટાવવા માટે ખાલી જગ્યા ટૂલ પર ક્લિક કરો. ઓપ્શન અંડુ કે રીડુ, તો જવાબમાં આવશે અંડુ. ખાલી જગ્યા નંબર 33, અંકોવાળી યાદી રચવા ખાલી જગ્યા ટૂલનો ઉપયોગ થાય છે. ઓપ્શન છે નંબર્સ કે નંબરિંગ, તો જવાબમાં આવે નંબરિંગ. નંબર 34, શોર્ટ ટેક્સ્ટ ડાયલોગ બોક્સમાં લખાણને એ ટુ ઝેડ ક્રમમાં ગોઠવવા માટે ખાલી જગ્યા પસંદ કરો. ઓપ્શન એસેન્ડિંગ કે ડિસેન્ડિંગ, જવાબમાં આવશે એસેન્ડિંગ. ખાલી જગ્યા નંબર 36, તમે પસંદ કરેલ લખાણને પશ્ચાદભૂ ખાલી જગ્યા ટૂલનો ઉપયોગ વડે બદલી શકો છો. ઓપ્શન છે ફોન્ટ કલર કે શેડિંગ, તો જવાબમાં આવશે શેડિંગ. ફરીથી આપણે જવાબ જોઈ લઈએ, તો ખાલી જગ્યા નંબર 31, જવાબ છે લાલ. ખાલી જગ્યા નંબર 32, જવાબ છે અંડુ. ખાલી જગ્યા નંબર 33, જવાબ છે નંબરિંગ. ખાલી જગ્યા નંબર 34, જવાબ છે એસેન્ડિંગ. અને ખાલી જગ્યા 36, જવાબ છે 35, જવાબ છે શેડિંગ. પ્રશ્ન નંબર 2, નીચેના ટૂલના નામ અને કાર્ય લખો. અહીંયા આપણને ટૂલ આપેલું છે, આપણે એનું કાર્ય અને એનું નામ લખવાનું છે. તો ખાલી આ નંબર 1 છે, આ છે ફોન્ટ, એનું કાર્ય છે ફોન્ટ પસંદ કરવા. નંબર 2, નામ છે ફોન્ટ સાઇઝ, કાર્ય ફોન્ટ સાઇઝ પસંદ કરવા. નંબર 3, નામ છે ક્લોઝ, કાર્ય છે ડોક્યુમેન્ટ બંધ કરવા.
નંબર 4 નામ છે સેવ, કાર્ય છે નામ આપીને પહેલીવાર ડોક્યુમેન્ટ સેવ કરવા. નંબર 2 ડોક્યુમેન્ટમાં ફેરફાર સેવ કરવા. ફરીથી આપણે જવાબ જોઈ લઈએ. નંબર 1 ફોન્ટ પસંદ કરવા. નંબર 2 ફોન્ટ સાઇઝ પસંદ કરવા. નંબર 3 ક્લોઝ ડોક્યુમેન્ટ બંધ કરવા. નંબર 4 સેવ, નામ આપીને પહેલીવાર ડોક્યુમેન્ટ સેવ કરવા. ડોક્યુમેન્ટમાં ફેરફારો સેવ કરવા. આગળ જોઈએ હવે. નંબર 5 ઓપન, કાર્ય છે સેવ કર ડોક્યુમેન્ટ ખોલવા. નંબર 6 ન્યૂ, કાર્ય છે નવો કોરો ડોક્યુમેન્ટ ખોલવા. નંબર 7 આ છે સિલેક્ટ, કાર્ય છે એકસાથે સમગ્ર લખાણ સિલેક્ટ કરવા. નંબર 8 બોલ્ડ, કાર્ય છે સિલેક્ટ કર લખાણને ઘેરા જાડા ફોન્ટ સ્ટાઇલમાં બદલવા. નંબર 9 છે ઇટાલિક, કાર્ય સિલેક્ટ કર લખાણને ઇટાલિક ફોન્ટ સ્ટાઇલમાં બદલવા. નંબર 10 નામ છે અંડરલાઇન, કાર્ય છે સિલેક્ટ કર લખાણ નીચે લાઇન કરવા. ફરીથી આપણે જવાબ જોઈ લઈએ. નંબર 5 ઓપન, સેવ કર ડોક્યુમેન્ટ ખોલવા. નંબર 6 ન્યૂ, નવો કોરો ડોક્યુમેન્ટ ખોલવા. નંબર 7 સિલેક્ટ, એકસાથે સમગ્ર લખાણ સિલેક્ટ કરવા. નંબર 8 બોલ્ડ, સિલેક્ટ કર લખાણને ઘેરા જાડા ફોન્ટ સ્ટાઇલમાં બદલવા. નંબર 9 ઇટાલિક, સિલેક્ટ કર લખાણને ઇટાલિક ફોન્ટ સ્ટાઇલમાં બદલવા. નંબર 10 અંડરલાઇન, સિલેક્ટ કર લખાણ નીચે લાઇન કરવા. આગળ જોઈએ હવે. નંબર 11 ચેન્જ કેસ, કાર્ય છે સિલેક્ટ કર લખાણને કેપિટલ કે સ્મોલ અક્ષરમાં ફેરવવા. નંબર 12 ટૂલ છે ફોન્ટ કલર, કાર્ય છે સિલેક્ટ કર લખાણનો રંગ બદલવા. નંબર 13 ટૂલ છે ગ્રો ફોન્ટ, કાર્ય છે સિલેક્ટ કર લખાણને ફોન્ટ સાઇઝ વધારવા. નંબર 14 ટૂલ છે નામ છે શ્રિંક ફોન્ટ, કાર્ય છે સિલેક્ટ કર લખાણની ફોન્ટ સાઇઝ ઘટાડવા. નંબર 15 છે અલાઇન ટેક્સ્ટ લેફ્ટ, કાર્ય સિલેક્ટ કર લખાણને પેજની ડાબી તરફ ખસેડવા. નંબર 16 આઇકોન છે સેન્ટર, કાર્ય છે સિલેક્ટ કર લખાણને પેજની વચમાં ખસેડવા. નંબર 17 ટૂલ છે અલાઇન ટેક્સ્ટ રાઇટ, કાર્ય છે સિલેક્ટ કર લખાણને પેજની જમણી તરફ ખસેડવા. ફરીથી આપણે જવાબ જોઈ લઈએ. નંબર 11 ચેન્જ કેસ, કાર્ય છે સિલેક્ટ કર લખાણને કેપિટલ કે સ્મોલ અક્ષરમાં ફેરવવા. નંબર 12 ફોન્ટ કલર, સિલેક્ટ કર લખાણનો રંગ બદલવા. નંબર 13 ગ્રો ફોન્ટ, સિલેક્ટ કર લખાણને ફોન્ટ સાઇઝ વધારવા. નંબર 14 શ્રિંક ફોન્ટ, સિલેક્ટ કર લખાણને ફોન્ટ સાઇઝ ઘટાડવા. 15 નંબર છે અલાઇન ટેક્સ્ટ લેફ્ટ, સિલેક્ટ કર લખાણને પેજની ડાબી તરફ ખસેડવા. નંબર 16 છે સેન્ટર, સિલેક્ટ કર લખાણને પેજની વચમાં ખસેડવા. નંબર 17 અલાઇન ટેક્સ્ટ રાઇટ, સિલેક્ટ કર લખાણને પેજની જમણી તરફ ખસેડવા. હવે આગળ જોઈએ. 18 નંબર છે જસ્ટિફાય, કાર્ય છે સિલેક્ટ કર ટેક્સ્ટનું ડાબું અને જમણું માર્જિન નક્કી કરવા. નંબર 19 ટૂલ છે સ્પેલિંગ એન્ડ ગ્રામર, કાર્ય છે ડોક્યુમેન્ટમાં સ્પેલિંગ તથા ગ્રામરની ભૂલો ચકાસવા. નંબર 20 ટૂલ છે અંડુ, કાર્ય છેલ્લી ક્રિયાને ઉલટાવવા. નંબર 21 ટૂલ છે રીડું, એનું કાર્ય છે અંડો ટૂલની ક્રિયાને ઉલટાવવા. નંબર 22 ટૂલ છે નંબરિંગ, એનું કાર્ય છે અંકોની યાદી રચવા કે શરૂ કરવા. નંબર 23 ટૂલ છે બુલેટ્સ, કાર્ય છે બુલેટવાળી યાદી રચવા કે શરૂ કરવા અથવા અંકોવાળી યાદીને બુલેટવાળી યાદીમાં બદલવા. નંબર 24 ટૂલ છે શોર્ટ, એનું કાર્ય છે પસંદ કરેલ લખાણને ચડતા ક્રમમાં કે ઉતરતા ક્રમમાં ગોઠવણી કરવા અથવા અંકો સાથે કોઈ ડેટાની ગોઠવણી કરવા. ફરીથી આપણે જવાબ જોઈ લઈએ. નંબર 18 જસ્ટિફાય, સિલેક્ટ કરેલ ટેક્સ્ટનું ડાબું અને જમણું માર્જિન નક્કી કરવા. નંબર 19 સ્પેલિંગ એન્ડ ગ્રામર, ડોક્યુમેન્ટમાં સ્પેલિંગ તથા ગ્રામરની ભૂલો ચકાસવા. નંબર 20 અંડુ, છેલ્લી ક્રિયાને ઉલટાવવા. નંબર 21 રીડુ, અંડુ ટૂલની ક્રિયાને ઉલટાવવા. નંબર 22 નંબરિંગ, અંકોની યાદી રચવા કે શરૂ કરવા. નંબર 23 બુલેટ્સ, બુલેટવાળી યાદી રચવા કે શરૂ કરવા અથવા
અંકોવાળી યાદીને બુલેટવાળી યાદીમાં બદલવા. નંબર 24 શોર્ટ, પસંદ કરેલ લખાણને ચડતા કે ઉતરતા ક્રમમાં ગોઠવણી કરવા અથવા અંકો સાથે કોઈ ડેટાની ગોઠવણી કરવા. આગળ જોઈએ 25 શેડિંગ, કાર્ય છે પસંદ કરેલ લખાણની પાછળનો રંગ ઉમેરવા. હવે પ્રશ્ન નંબર 3 છે નામ આપો. પહેલું છે પ્રોગ્રામનું નામ દર્શાવનાર બાર, જવાબમાં આવશે ટાઇટલ બાર. નંબર 2 છે શબ્દ શોધવા માટેનું ટૂલ, જવાબમાં આવશે ફાઇન્ડ. નંબર 3 સિલેક્ટ કરેલ લખાણને ખસેડવા માટેના 2 ટૂલ, ઓપ્શન છે કટ, જવાબ છે કટ અને પેસ્ટ. નંબર 4 છે સિલેક્ટ કરેલ લખાણને કોપી કરવા માટેના 2 ટૂલ, તો જવાબ છે કોપી અને પેસ્ટ. નંબર 5 છે શબ્દો લીટીઓ વગેરે સંખ્યા ગણવા માટેનું ટૂલ, જવાબમાં આવશે વર્ડ કાઉન્ટ. નંબર 6 છે ડોક્યુમેન્ટમાં ચિત્ર ઉમેરવા માટેનું ટૂલ, જવાબમાં આવશે ક્લિપ આર્ટ. નંબર 7 ડોક્યુમેન્ટમાં આકર્ષક લખાણ ઉમેરવા માટેનું ટૂલ, જવાબ છે વર્ડ આર્ટ. નંબર 8 છે અંડો ટૂલની ક્રિયાને ઉલટાવનારું ટૂલ, જવાબમાં આવશે રીડુ. ફરીથી આપણે જવાબ જોઈ લઈએ, તો જોઈ પહેલું જોઈએ શેડિંગ, તો પસંદ કરેલ લખાણની પાછળનો રંગ ઉમેરવા. પ્રશ્ન નંબર 3માં પહેલું છે નંબર 1 જવાબ છે ટાઇટલ બાર, નંબર 2 જવાબ છે ફાઇન્ડ, નંબર 3 જવાબ છે કટ અને પેસ્ટ, નંબર 4 જવાબ છે કોપી અને પેસ્ટ, નંબર 5 જવાબ છે વર્ડ કાઉન્ટ, નંબર 6 જવાબ છે ક્લિપ આર્ટ, નંબર 7 જવાબ છે વર્ડ આર્ટ અને નંબર 8 જવાબ છે રીડુ. હવે આપણે નંબર 9 જોઈએ, સિલેક્ટ કરેલ લખાણને ચડતા કે ઉતરતા ક્રમમાં ગોઠવનારું ટૂલ, તો જવાબમાં આવશે શોર્ટ. નંબર 10 બુલેટવાળી યાદી રચવા માટેનું ટૂલ, તો જવાબમાં આવશે બુલેટ્સ. ફરીથી આપણે જવાબ જોઈએ, તો નંબર 9 જવાબ છે શોર્ટ, નંબર 10 જવાબ છે બુલેટ. હવે પ્રશ્ન નંબર 4 જોડકા જોડો, અને તમને કેટલાક આપેલા છે આઇકોન, આપેલા એટલે કે ટૂલ આપેલા છે, સમયના નામ આપેલા છે, આપણે એને જોડવાના છે. તો પહેલું આ શું છે આપણું સ્ટાર્ટ બટન, તો એ આવશે જવાબમાં આવશે સી સ્ટાર્ટ બટન. નંબર 2 આ શું છે આપણું ઓફિસ બટન, તો નંબર ડી આગળ આવશે ઓફિસ બટન, તો નંબર 2 જવાબ છે ડી ઓફિસ બટન. નંબર 3નું આ આઇકોન છે, તો વર્ડ આઇકોન, તો જવાબમાં આવશે ઈ વર્ડ આઇકોન. નંબર 4 આ છે આપણું વર્ડ હેલ્પ બટન, તો જવાબમાં આવશે વર્ડ હેલ્પ બટન. નંબર 5 આ છે ક્લોઝ બટન, તો જવાબમાં આવશે ક્લોઝ બટન. ફરીથી આપણે જવાબ જોઈ લઈએ, તો નંબર 1 જવાબ છે સી સ્ટાર્ટ બટન, નંબર 2 જવાબ છે ડી ઓફિસ બટન, નંબર 3 જવાબ છે ઈ વર્ડ આઇકોન, નંબર 4 જવાબ છે એ વર્ડ હેલ્પ બટન, નંબર 5 જવાબ છે ક્લોઝ બટન, બી ક્લોઝ બટન.